જોઈ લો મિત્રો, સરસ મજાના ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું અને એની જોડે મસ્ત મજાના ગરમ ગરમ બાજરીના રોટલા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10 વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો? તમે બધા મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સરસ રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. મસ્ત જુઓ, બધું પાણી બધું ભરી કાઢ્યું, નહીં તો એકદમ ફ્રેશ, પૂજા બી થઈ ગઈ, બધું ઘરનું કામ પતી ગયું છે. આવી જમવાનું બનાવું છું, પણ દુકાન જવાનું છે તો દુકાનથી પહેલાં જે સામાન લાવવાનો છે તે લાવી દઉં અને પછી જમવા બનાવવાની શરૂઆત કરું. શેમ્પૂ ખલાસ થઈ ગયા હતા, શેમ્પૂ લઈને આવી ક્લિનિક પ્લસ 5 રૂપિયાના જીરા પાવડર લાવીને આમાં લાવી છું 10 રૂપિયાના સિંગદાણા. સોરી હા મિત્રો, થોડું બોલવામાં ગડબડ થઈ જાય છે. એટલે 10 રૂપિયાના સિંગદાણા લઈને આવી. તો આજે બનાવું છું જો ભરેલા રીંગણ, બરાબર, આદુ છે, ટમાટર અને આટલા રીંગણ. મગફળીના બિયા થોડા શેકી કાઢું, પછી એને વાટી કાઢું. સિંગદાણા વાટી કાઢ્યા, આ ખોપરાની છીણ, આદુ, થોડો અજમો છે અને જીરું એ પણ વાટી કાઢવામાં. મસ્ત કાપી કાઢ્યા. હવે ધોઈને એને લઈ લઉં, પછી અંદર ભરી દઈએ મસાલો. ચાલો મિત્રો, હવે રીંગણ ભરી કાઢ્યા. હવે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. આજે મસ્ત ભરેલા રીંગણનું શાક. ઘણી મહેનત થાય નહીં, એમ જમવાનું થોડી બની જાય નહીં. ચાલો મિત્રો, જો રીંગણ ભરી કાઢ્યા છે. તો થોડું તેલ વધારે નાખ્યું છે. હવે અંદર નાખી દઈએ વધેલો આપણો જે મસાલો હતો એ છે. સિંગદાણા, ખોપરાની છીણ આપણે મિક્સ કરી દઈએ. થોડુંક પહેલાં હલ્દીને એવું નાખી હતું. મીઠું નાખી દઈએ. ચાલો થોડું ગેસ ધીરો કરીને થોડું પાણી નાખી દઈએ એટલે સરસ ચડી જાય. જો મિત્રો, થઈ ગયા રીંગણ મસ્ત. આજે રીંગણ ભરેલાનું શાક અને એની જોડે મસ્ત મજાના ગરમ ગરમ રોટલા.
બાજરીના રોટલા જોઈ લો મિત્રો, સરસ મજાના ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું અને એની જોડે મસ્ત મજાના ગરમ ગરમ બાજરીના રોટલા. મિત્રો બપોરનું જમવાનું મારું બની ગયું. મસ્ત દેશી ચૂલા પર બાજરીના રોટલા બનાવ્યા, મસ્ત ગરમ ગરમ, અને ભરેલા રીંગણનું શાક બનાવ્યું. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.